આજે સેકન્ડ ડે માં આપણે સમજીશું લો ઓફ એટ્રેક્શન માં કયો લો અફેક્ટ કરે છે. ગઈકાલે આપણે ફર્સ્ટ ડે માં ઇન્ટ્રોડક્શન સમજ્યા, એમાં હોમવર્ક કર્યું, રેટિંગ યોર લાઈફ ઇન 4 મેઇન સેક્શન્સ: હેલ્થ, કેરિયર, રિલેશનશિપ એન્ડ મની. આજે આપણે સમજીશું કે વિચ લોઝ અફેક્ટ ધી લો ઓફ એટ્રેક્શન. કેમ અમુકને રિઝલ્ટ મળે છે જ્યારે અમુકને નહીં. આપણે આપણી લાઈફ ડિઝાઇન કરી શકીએ છીએ. યુ કેન ડિઝાઇન યોર ઓન લાઈફ વિથ લો ઓફ એટ્રેક્શન. એ પાવર તમારા પોતામાં છે, અંદર જ છે. માઇન્ડમાં લો અને બરાબર સમજી લેશો તો યોર લાઈફ વિલ બી બ્યુટીફુલ. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ લો ઓફ એટ્રેક્શનના લોસ. તો ફર્સ્ટ લો છે કે આ યુનિવર્સમાં જે કંઈ પણ છે એ બધું એક એનર્જી છે. દરેકે દરેક વસ્તુ એક એનર્જી ફોર્મ છે. આ એક યુનિવર્સલ લો છે કે આ વિશ્વમાં જે કંઈ પણ છે એ બધું જ એક એનર્જી છે, જેને જુદા જુદા ફોર્મ્સ આપ્યા છે. ઇચ એન્ડ એવરીથિંગ ઇઝ એનર્જી. ઇવન આપણા વર્ડ્સ આર ઓલ્સો એનર્જી. શબ્દોમાં પણ એક એનર્જી છે. આ એક યુનિવર્સલ લો છે. આપણું શરીર પંચમહાભૂતથી બનેલું છે, રાઈટ? આપણું શરીર એક ફોર્મ છે, બટ એની અંદર શું છે? એનર્જી. એક એનર્જી છે જેને એક ફોર્મ આપવામાં આવ્યું છે. તો ફર્સ્ટ લો છે કે યુનિવર્સ, બ્રહ્માંડ એ એક એનર્જી છે. નાઉ સેકન્ડ લો ઇઝ આખા બ્રહ્માંડમાં એક જ એનર્જી છે, અલગ અલગ એનર્જીસ નથી. ધેર ઇઝ ઓનલી વન એનર્જી. ફોર એક્ઝામ્પલ, પાણીને આપણે બધા એક સમાન દેખીએ છીએ, રાઈટ? પણ જ્યારે પાણીને માઇક્રોસ્કોપથી જોવામાં આવે, ઇન ડેપ્થ જોઈએ, તો તેમાં પાણીના ડિફરન્ટ સ્ટ્રક્ચર દેખાય છે, રાઈટ? બટ પાણી વસ્તુ એક જ છે. સેમ વે એનર્જી સેમ, બટ ધી ફોર્મ્સ આર ડિફરન્ટ. જેમાં એક વાઇબ્રેશન હોય છે. જેમ ભગવાન બધી જગ્યાએ છે, એમ ભગવાન પણ એક જ છે, બટ એના ફોર્મ્સ અલગ અલગ છે. જેમ કે રામ, કૃષ્ણ, અલ્લાહ, જીસસ, વાહેગુરુ, જેને પણ આપણે માનતા હોઈએ. બટ આપણને બધાને ખબર છે કે અલ્ટિમેટલી હી ઇઝ વન. સો સેકન્ડ ઇઝ બ્રહ્માંડમાં ફક્ત એક એનર્જી છે, રાઈટ? That energy is same for everyone. Third law is we cannot create energy. We can't demolish. આપણે એનર્જીને ના તો મારી શકીએ છીએ, ના તો એ બનાવી શકીએ છીએ, ના એને નષ્ટ કરી શકીએ છીએ. ફક્ત એનર્જીનું રૂપ બદલાયા કરે છે. એનર્જી ક્યારેય નષ્ટ નથી થતી. ફોર એક્ઝામ્પલ, પાણી, રાઈટ? પાણી અગર ફ્લોઈ છે તો એ લિક્વિડ ફોર્મમાં છે. અગર એને આપણે બરફ જમાવીએ, આઈસ, તો એનો સોલિડ ફોર્મ થઈ ગયો. એને બોઇલ કરી દઈએ તો વરાળ બની જાય છે. અને આખું પાણી જો બોઇલ કરી દઈએ તો એ વરાળ એટમોસ્ફિયરમાં મિક્સ થઈ જાય છે, રાઈટ? પણ એ પાણી તપેલીમાંથી તો જતું રહ્યું બોલ થઈને ઉપર વેપરમાં, પણ શું એ પાણી નષ્ટ થઈ ગયું? નો. વરાળના ફોર્મમાં એ યુનિવર્સમાં ઓલરેડી એક્ઝિસ્ટ કરી રહી છે, જસ્ટ એનું ફોર્મ ચેન્જ થયું, રાઈટ? તો એનર્જી એ હંમેશા માટે રહે છે. આ ઇવન ભગવદ્ ગીતામાં બી મેન્શન કર્યું છે કે ફક્ત રૂપ બદલાય છે, ફ્રોમ વન ફોર્મ ટુ અનધર ફોર્મ, બટ એનર્જી, આત્મા સેમ જ રહે છે. Now fourth law, energy has a frequency vibration. હવે દરેક જે પણ એનર્જી છે એના ડિફરન્ટ ફ્રીક્વન્સી અને ડિફરન્ટ વાઇબ્રેશન્સ હોય છે. આપણે એનર્જીને બદલી શકતા નથી, જે આપણે થર્ડ લોમાં જોયું, રાઈટ? બટ વી કેન ચેન્જ અવર વાઇબ્રેશન્સ. આપણે એનર્જીનું વાઇબ્રેશન ચેન્જ કરી શકીએ છીએ, ફ્રીક્વન્સી ચેન્જ કરી શકીએ છીએ. આપણે એનર્જીને નથી બદલી શકતા, પણ વાઇબ્રેશન ચેન્જ કરી શકીએ છીએ. સો વી એઝ અ હ્યુમન બિંગ એક ફોર્મ છે, રાઈટ? આપણી અંદર એક એનર્જી છે. તો એ એનર્જી નહીં બદલાય, પણ એ એનર્જીમાં જે વાઇબ્રેશન્સ છે, જો આપણે એ બદલીશું તો વી કેન ચેન્જ અવર લાઈફ. સો ફિફ્થ લો ઇઝ when frequency of two things, people, matches, attraction happens automatically. જ્યારે બે વસ્તુઓની ફ્રીક્વન્સી પરસ્પર મેચ થાય ત્યારે એટ્રેક્શન ઊભું થાય છે.
So the law of attraction starts from here. એક એક્ઝામ્પલ થી આને આપણે સમજીએ, રાઈટ? આપણે બધા સ્કૂલમાં ભણ્યા છે, રાઈટ? સ્કૂલમાં કેટલા બધા સ્ટુડન્ટ્સ હોય છે, ક્લાસમેટ્સ પણ બહુ બધા હોય છે, બટ બેસ્ટ ફ્રેન્ડ્સ કેટલા હોય છે? આંગળીના વેડે ગણાય એટલા, રાઈટ? આનું કારણ શું છે? You make friends based on what? Your thinking, your likes matches with each other. બરાબર? Similarity matches. આપણે ફ્રેન્ડ્સને જબરજસ્તી ક્રિએટ નથી કરતા, બટ બહુ જ સહજતાથી ફ્રેન્ડશિપ થઈ જતી હોય છે. એનું કારણ શું છે? કારણ કે આપણી ફ્રીક્વન્સી, આપણા વાઇબ્રેશન્સ એકબીજા જોડે મેચ થાય. તમે ઘણી વાર સાંભળ્યું હશે એકબીજાના મોઢે કે અમારા વાઇબ્સ મેચ થઈ રહ્યા છે, રાઈટ? એક બોન્ડિંગ છે. તો ખુશ થવા માટે પણ યુ ડોન્ટ હેવ ટુ પુટ એની કન્ડિશન કે મને આ વસ્તુ મળી જશે તો હું ખુશ થઈશ. બી હેપી ઇન ધ પ્રેઝન્ટ મોમેન્ટ. તમારા વાઇબ્રેશન્સ ઓટોમેટિક કારણને ખેંચી લાવશે, જેમ આપણે આપણા ફ્રેન્ડ્સને ખેંચી લઈએ છીએ. લાઇક એટ્રેક્ટ્સ લાઇક, સેમ વે હેપીનેસ એટ્રેક્ટ્સ હેપીનેસ. અપ્લાય ધીસ ઓન ઇચ એન્ડ એવરી પ્લેસ. અગર આપણે આપણા વાઇબ્રેશન્સ ચેન્જ કરીએ તો લાઈફ ચેન્જ થઈ શકે છે. વર્ક ઓન વાઇબ્રેશન્સ ડીપ ઇનસાઇડ to change your health, wealth, relationship, career. બહુ સરળ નિયમ છે, બટ ધ્યાન અને માઇન્ડમાં સેટ કરી લેવાનું છે. એટલી સિમ્પલ વસ્તુ છે. જેવા તમારા વાઇબ્રેશન્સ એવું તમે એને એટ્રેક્ટ કરો છો. આ પૂરેપૂરો બેઝ છે લો ઓફ એટ્રેક્શનનો. જે તમારા વાઇબ્રેશન્સ એ તમારું એટ્રેક્શન્સ. વારે વારે રિપીટ કરો. લાઇક પીપલ એટ્રેક્ટ સેમ કાઇન્ડ ઓફ પીપલ. If you are happy mood, you attract happiness. If you are in mindset of richness, you attract money. અગર તમે અંદરથી ફીલ કરશો કે I have perfect life, perfect family, successful career, તો તમને એ રીતેના અવસર આવવાના શરૂ થશે. આના માટે આપણે આગળના વિડીયોમાં અફર્મેશન્સ પણ કરીશું. So always be in vibrations of abundance. મારી લાઈફમાં દરેક વસ્તુ ભરપૂર માત્રામાં છે. આજ તમને ક્લિયર થયું કે આખા યુનિવર્સમાં સેમ જ એનર્જી છે. આપણે એનર્જીને ચેન્જ કે ડિસ્ટ્રોય નથી કરી શકતા. એન્ડ એનર્જી હેઝ અ ફ્રીક્વન્સી વાઇબ્રેશન્સ જે આપણે ચેન્જ કરી શકીએ છીએ. એન્ડ એનર્જી વાઇબ્રેશન ચેન્જ કરવાથી આપણે આપણી લાઈફની સિચ્યુએશન ચેન્જ કરી શકીએ છીએ. આ વસ્તુને રિપીટ કરતા રહો. સેકન્ડ ડે માટે આટલું જ. આજના દિવસ માટે ઇનફ છે. કાલે મળીશું ઇન ડે 3 ઓફ અવર કોર્સ. નીચે કમેન્ટ કરીને જરૂર જણાવશો કે આ વિડીયો કેવો લાગ્યો. આશા રાખું છું કે આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. આપનો કિંમતી સમય આપવા માટે અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.